તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે પગ વિચલન રીત દ્વારા વર્ગીકૃત માહિતીનો મધ્યક શોધતા શીખ્યા હતા। આ વિડીયોમાં આપણે વર્ગીકૃત માહિતીનો બહુલક શોધતા શીખીશું। ચાલો બહુલક સમજતા પહેલા અવર્ગીકૃત માહિતીને જોઈએ। આપણી પાસે 30 વિદ્યાર્થીઓ દ્વારા મેળવેલ માહિતી નીચે પ્રકારે છે। શું તમે આ માહિતીનો બહુલક જણાવી શકો છો? એકદમ સાચું। જેમ કે આપણે જાણીએ છીએ કે બહુલક અવલોકનોની તે કિંમત હોય છે જે વારંવાર પુનરાવર્તિત થતું રહે છે, એટલે વધારેમાં વધારે આવૃત્તિવાળા અવલોકનોને બહુલક કહે છે। એટલે માહિતીને નીચે પ્રમાણે લખી શકીએ છીએ કે અહીં બહુલકની કિંમત 9 છે। ચાલો આગળનું ઉદાહરણ જોઈએ। એક વિદ્યાલયના 50 વિદ્યાર્થીઓના આઈક્યુની માહિતી નીચે પ્રમાણે આપેલ છે। તો શું તમે જણાવી શકો છો નીચે આપેલ માહિતીનો બહુલક કેટલો થશે? આપણે જાણીએ છીએ જે વર્ગની આવૃત્તિ વધારે હોય તે બહુલક કહેવાય છે, પરંતુ ધ્યાન રાખો કે એક વર્ગીકૃત આવૃત્તિ વિતરણમાં ફક્ત આવૃત્તિઓને જોઈને બહુલક નથી જણાવી શકતા, પરંતુ આવૃત્તિઓથી ફક્ત આપણે તે વર્ગ શોધી શકીએ છીએ જેની આવૃત્તિ વધારે હોય છે, જેને બહુલક વર્ગ કહીએ છીએ। બહુલક એ બહુલક વર્ગમાં આવેલું એક મૂલ્ય છે જેને નીચેના સૂત્ર દ્વારા મેળવી શકાય છે, જ્યાં L બરાબર બહુલક વર્ગની અધઃ સીમા, h વર્ગ અંતરાલની લંબાઈ, f એક બહુલક વર્ગની આવૃત્તિ, f0 બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ અને f2 બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ છે। એટલે અહીં વધારેમાં વધારે વિદ્યાર્થીઓની સંખ્યા 16 એટલે કે વર્ગ અંતરાલ 100 થી 110 છે। એટલે ઉપરના કોષ્ટકથી જણાવી શકીએ છીએ બહુલક વર્ગની અધઃ સીમા 100, વર્ગ અંતરાલની લંબાઈ 10, બહુલક વર્ગની આવૃત્તિ 16, બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ 9 તથા બરાબર પછી આવતી આવૃત્તિ 13 છે। એટલે મળેલ બધા L, F0, F1, F2 અને H ની કિંમતોને બહુલકના સૂત્રમાં મૂકી ઉકેલતા બહુલકની કિંમત 107 મળે છે। એટલે આપણે કહી શકીએ છીએ કે આપેલ માહિતીનો બહુલક 107 થાય છે। આ વિડીયોમાં આજે આપણે વર્ગીકૃત માહિતીનો બહુલક શોધતા શીખ્યા। આગળના વિડીયોમાં આપણે આના પર આધારિત રસપ્રદ ઉદાહરણ જોઈશું।